લે એમ કહું હું જે ઓલા વાયલા હાકો આવજે એમ કહું તને. અલ્યા રત્ના શું કરે તું, કા જવાબ નથી દેતો? પહેલા એમ કહું વાયલા ઓલા હાકો આવજે એમ કહું તને, તને બીજું શું કીધું? કહું મોકલ્યો હે મને આ દૂધ નો લોટો ભરી દીધો છે, લેતા જાવ. તું લાયો હો રોટા? ના, તું લાયો હો કઈ? પણ એટલે આમાં શું છે? લોટો ફૂજો ખાવાની જે તો રોટા લાયો નથી. સિંધુ ના સુમરા રત્ના તમારે
અમે દાયો વાળો આવ્યો છે સાના મના દાયો એટલે તમે સાના મના આવ્યા તા અમે કોઈ જેવા તેવા ગોળિયા નથી તો અમે કા જેવા તેવા નહી સાહેબ સુત્રા પણ અમે કેર દે મકવાણાના ગોળ છે ને દૂધ મળી જાય છે પણ અમે સિંધના સુમરા છે આ ભારી કતર કેને કઈ શું રત્ના તું રાડ્યું નાખી નહીં અરે આ ડોડા કેર ના થાય છે એટલે ભાઈ શું છે તારે ભાઈ અમે ગાય વાળો આવ્યો છીએ સાના મને હે ને ગાયું મેકીને ભૈયા જાઓ એટલે ગાયું હું તમારા બાપ ની છે ક્યારે નો ઓળે કઈ બોલતો નહીં એટલે તો કોના સામે વાત કરે અરે તું જે હોય તે મારે હું લેવા જેવું અરે સિંધના સુમરા ગાયું મેકીને ભૈયા જાઓ ના તો હોશિયાર થઈ જાઓ એ રત્ના આ ઓલા બાપુ કહેતા દી આ હા એ તો આવડા રે જે મોઢે આવ્યો હી મોઢે નગર કોઈ મેકાવશે નહીં તને કોઈ લેવાય નહીં આવે હોશિયાર થઈ જા હોશિયાર હમણે ખબર પડશે
રત્ના ક્યાં જોઈ જા એલે હલવાણા અરે તા લે રૂપલા ઓલા જાય કે લે પણ તું કે મામ તને હું જાતો તો જા ધ્યાન રાખ પણ તને મેં કીધું તું આ મોકળો રહે ત્યાં કે આયો ખાવો તો જો હવે હું કરવાનું કે લે બાપુ ને બોલાય કો બોલું બગડી આપણે આ દૂધ ની હો તો હવે હું કરવાનું કે લે બોલાય બાપુ ને અહીંયા હવે બાપુ છોડાવા અરે પર ધ્યાન નખો કે આવશે હવે થી આપણા બેન કઈક કરવું પડશે મેં ક્યાં આવડાય ની ગેઠ વળે રોય તો હવે તો છોડ બાપુ પાસે જઈ શું જઈશું અમે આપણું મોઢું લઈને નાનજીભાઈ પોપટભાઈ ગામ પાંચ પીપળા તેમના તરફથી 101 રૂપિયો 151 રામના ભરોસે અને 100 રૂપિયા ચોરવીરાના મહેમાન જોવા માટે પધાર્યા તેમના તરફથી બોલો અંબે માત કી જય રાજકુમાર હાજીર તાવ પ્રધાન શા માટે બોલાવો મહારાજે બોલાયા પ્રણામ પિતાશ્રી અરે કેમ હરપાલ દે કેમ બિદા અરે હરપાલ દે અરે મને અહીં બોલાવવાનું કારણ શું કચેરીની અંદર અરે કચેરીની અંદર બોલાવવાનું કારણ હરપાલ દે મારે એક ને એક તું દીકરો બરોબર છે એક ને ઘટના ધણીને એક ને એક દીકરો અદની અંદર હા ખોટ સાહેબ હરપાલ દે એટલા માટે આજ તારો જન્મ દિવસ છે આજ તારો જન્મ દિવસ ઉજવવો છે તો આજ મારો જન્મ દિવસ છે હરપાલ દે હા હા તો આજ મારો જન્મ દિવસ ઉજવવાનો એમ ને હા હરપાલ દે આજ તારો જન્મ દિવસ ઉજવ અરે ભલે પિતા દે ભલે ધૈયાજી હોય શેરી અને ગલીએ માણસો મૂકી દો શેરી અને ગલીએ માણસો મૂકી દો અરે બરાબર હરપાલ દે છાત્રને પતાસા વેસાવો અને સીમડાની અંદર ઘોડા વેતા મૂકી દો સીમડાની અંદર કોઈ ભૂઠું કે તરસો માણસ નો જવો દો સારું હરપાલ દે અરે પ્રધાનજી હાજને અંદરથી સારામાં સારી ખાવા વાળીને બોલાવો દાસવારી હાજી તાવ
સાંજે હા બાપુ સારામાં સારું રાજ માથે ઇનામ આપી દેવું. લો પિતાશ્રી ઘરે આરામ કરો છો. હરપાલદે આરામ ઘર. બાપુ ને કેને જઈ જાને બાપુ કેવા પ્રધાન ગોળિયા રાજ ના ગોળિયા રત્નો ને રૂપલો આયા છે તેને અંદર આવાજો. રામ રામ બાપુ રામ રામ. અરે રામ રામ રત્ના અને રામ રામ રૂપલા. શું વાત છે આજ તમારા મોઢાની અંદર મને ફેર દેખાય છે. અરે બાપુ અમે ઘણી કોશિશ કરી પણ તોય ઓલા સિંધ ના સુમરા ગાયું વાળા. અરે શું વાત કરો છો ગોવાળિયા. સિંધ ના સુમરા ગાયું વાળી ને હાલી નીકળ્યા અને તમે એમ નામ પાછા આયા. અરે બાપુ ઘણી મહેનત કરી ઘણી પરસો વાળ્યો પણ તોય ડગો કરીને ગાયું વાળી ગયા બેન બાંધી. અરે પ્રધાનજી પ્રધાનજી હરપાલ દે હજે નાનો છે. હરપાલ દેને બહુ તાણ ન પડે. હું ગાયું ની વારે જઉં છું અને હરપાલ દેને ધ્યાન તું રાખજે. અરે હું જઉં છું તું રાજ ની અંદર આરામ કર. અરે પિતાજી અમે કહેર દે મકવાણા કહેવાય આ ઉમરે તમારે ગાયો ની વારે નો જોવાય. ગાયો ની વારે તો હરબર દે મકવાણો જાય છે. પિતાજી તમે તમારે આરામ કરો હું હમણે ગાયો વાળીને પાછો આવું છું. હરબર દે તને હજે ખબર ન હોય છેત્રા સુમરાનો કોઈ પાર નથી. માટે હરપાલ દે તું આરામ કર હું ગાયો ની વારે જઉં છું. અરે નહીં નહીં પિતાશ્રી ગાયો ની વારે તો હું અમે સિંધ ના સુમરા ની ધમરૂડી અને ગાયો વાળીને પાછો આવું. અરે ના ના હરપાલ દે ગાયો ની વારે તો હું જઉં છું તું આરામ કર. અરે પ્રધાન હરપાલ દે ની ધ્યાન રાખજે. હા અત્યારે અત્યારે કહેર દે મકવાણા મારા પિતાશ્રી આ ઉમરે જો ગાયો વારે ગાયો વાળવા માટે વારે ગયા હોય તો મારો અધિકાર છે. હા ઉમરમાં હરપાલ દે મકવાણા ને તો મારે પણ પાછળ જવું જોઈએ તો ચાલ હું મારા પિતા પાછળ ગાયો વાળવા જઉં છું. જીવત દાન દઉં છું મકવાણા જીવતું જવું હોય તો ચાલ્યો જા લડો માટે હોશિયાર થઈ જા.
ભૂલી નજર કરી ઠાર મારી કોઈ ન કોઈ પાર નથી હરપાલ દે. અરે પિતાશ્રી, તેમાં કઈ મૂંઝાશો નહીં. છિંદના છુમરા ભલે ગમે તેટલા હોય. અરે હરપાલ દે, અરે હું કચડ ખાણે વાળી દઈશ. હરપાલ દે, હજે તારી ઉંમર બહુ નાની છે. મારો મિત્ર તેવીઓ પાદલો ધણી કરણ ખેલો અને તારો માસ્ય ભાઈ એનો આશરો લીજે કે સિંધના સુમરા તને જીવતો નહીં મેકે. અત્યારે મારા પિતાશ્રીના અંતે વિશ્વાસ છે તો ચાલ, ભલે પિતાશ્રી બહુ સારું કામ કે સિંધના સુમરા છે, આખો સિંધ સુમરાનું છે. કહે કે સિંધના સુમરા તને જીવવા નહીં દે તો પાટણની અંદર જાજે. તારો માસ્ય બહાર કરણ ખેલો છે, હે તને જરૂર આશરો આપશે તો તું પાટણ દે તો બહુ સારું. તો ચાલ અત્યારે મારા પિતાશ્રીનો અગ્નિ સંસ્કાર કરી અને પછી સુમરા પાછળ પડું, સુમરાને ધમરોળી અને તેનું પહાર કરો. હવે તો કેટલાક જવાના છે સિંધના સુમરા. એ કરણ કું